Hello students, today's topic is design of machine element subject, and the topic is unit 1 introduction. In the previous video lecture we have already discussed about what is design, what is machine design, types of machine design. Okay. I have already explained you all the types of machine design, and we discussed about the factors affecting machine design, or you can say the general considerations in machine design. So today's topic we will be starting is a general procedure in machine design. Means machine design કોઈ પણ કરતા હોય, કોઈ પણ કમ્પોનન્ટની ડિઝાઇન થતી હોય ત્યારે શું જનરલ પ્રોસિજર તમારી ફોલો થતી હોય. ઓકે, તો એમાં આપણે સ્ટેપ બાય સ્ટેપ જોશું. એને એક્ઝામમાં પણ તમારે આ જ રીતે જે ફિગર અહીંયા તમારી સામે છે સ્ક્રીન સામે, એ જ ફિગર તમારે ડ્રો કરવાની રહેશે. ઓકે, અને સ્ટેપ બાય સ્ટેપ દરેક સ્ટેપ આપણે સમજતા જશું અને લખતા જશું. ફર્સ્ટ જે છે એ તમારું નીડ ઓર એમ. ઓકે, ફર્સ્ટ સ્ટેપ શું આવશે? નીડ ઓર એમ, કે મીન્સ તમારે ફર્સ્ટ એક કોઈ પણ નવી ડિઝાઇન જે કરવાની હોય, નવો કમ્પોનન્ટ લાવવાનો હોય અથવા જે ચેન્જ કરવાનો છે એક્ઝિસ્ટિંગ ડિઝાઇનમાં, ઇટ ઇઝ બેસિસ ઓન સમ નીડ. ઓકે, કોઈક એમ કે કોઈક નીડ છે. ઓકે, કંઈક જરૂરિયાત ઊભી થઈ છે એટલે તમારે નવો કમ્પોનન્ટ લાવવાનો છે કે એની ડિઝાઇનમાં તમારે ચેન્જ કરવાનો છે. તો ફર્સ્ટ ઓફ ઓલ યુ હેવ ટુ મેક અ કમ્પ્લીટ પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ. ઓકે, એ સ્ટેટમેન્ટની અંદર તમારી નીડ, એમ કે પર્પઝ તમારે ડિસ્ક્રાઇબ કરવું પડે. પછી આવશે નેક્સ્ટ સ્ટેપની અંદર તમે જોશો તો સિન્થેસિસ. ઓકે, નેક્સ્ટ સ્ટેપ શું આવશે? સિન્થેસિસ અથવા મિકેનિઝમ્સ. ઓકે, તો સિન્થેસિસ અથવા મિકેનિઝમમાં શું છે કે ભાઈ તમે જે પ્રોબ્લેમ તમે કીધો છે એ પ્રોબ્લેમનું સોલ્યુશન પણ તમે ડિસાઇડ કર્યું હશે. તો એ પ્રોબ્લેમનું સોલ્યુશન હવે તમે લાવશો તો કઈ મિકેનિઝમનો યુઝ કરીને તમે એને લાવશો, અથવા તમારી જે નવી ડિઝાઇન છે, તમારો જે નવો કમ્પોનન્ટ છે એમાં કઈ મિકેનિઝમ તમે યુઝ કરવાના છો. ઓકે, એ જે ડિસાઇડ કરવાનું છે એ આ સિન્થેસિસ સ્ટેજની અંદર તમારે કરવાનું છે. થર્ડ છે એનાલિસિસ ઓફ ફોર્સિસ. ઓકે, થર્ડ સ્ટેપમાં શું આવશે? એનાલિસિસ ઓફ ફોર્સિસ, કે તમારી મિકેનિઝમ ડિસાઇડ થઈ ગઈ પછી શું કરવાનું કે જે કમ્પોનન્ટ, જેટલા પણ કમ્પોનન્ટ છે એ દરેક કમ્પોનન્ટ ઉપર કેવો ફોર્સ લાગશે, કેટલો ફોર્સ લાગશે, કઈ બાજુથી ફોર્સ લાગશે, એ બધું જ એનાલિસિસ તમારે આની અંદર, આ સ્ટેજની અંદર એનાલિસિસ ઓફ ફોર્સિસની અંદર તમારે કરવાનો રહેશે. ઓકે, પછી આવશે તમારો નેક્સ્ટ ઇમ્પોર્ટન્ટ, વેરી ઇમ્પોર્ટન્ટ સ્ટેપ, દેટ ઇઝ મટીરિયલ સિલેક્શન. કે તમારી ડિઝાઇન માટે, તમારા કમ્પોનન્ટ માટે તમે કેવું મટીરિયલ સિલેક્ટ કરો છો. હવે આ મટીરિયલ સિલેક્શન ઇઝ ડિપેન્ડન્ટ ઓન ધીસ એનાલિસિસ ઓફ ફોર્સિસ એન્ડ ઓલ્સો ઇટ ઇઝ ડિપેન્ડન્ટ ઓન ધ મિકેનિઝમ. મીન્સ તમે કેવી ટાઈપની મિકેનિઝમ યુઝ કરવાના છો અને કેવો ટાઈપનો ફોર્સ દરેક કમ્પોનન્ટ ઉપર લાગે છે, એના આધારે તમે તમારું મટીરિયલનું સિલેક્શન કરશો. યુ વિલ બી સિલેક્ટિંગ યોર મટીરિયલ ફોર ધ કમ્પોનન્ટ. ઓકે, નેક્સ્ટ સ્ટેપ ડિઝાઇન ઓફ એલિમેન્ટ્સ. મીન્સ બેઝડ ઓન ધ ફોર્સિસ તમને ખબર પડશે કે કેવા ટાઈપના સ્ટ્રેસ જનરેટ થશે. ઓકે, કેવા દરેક કમ્પોનન્ટ ઉપર જે ફોર્સ લાગતો હોય એ પ્રમાણે એની ઉપર સ્ટ્રેસ લાગશે. કે ટેન્સાઇલ ફોર્સ લાગતો હોય તો ટેન્સાઇલ સ્ટ્રેસ, કમ્પ્રેસિવ ફોર્સ લાગતો હોય તો કમ્પ્રેસિવ સ્ટ્રેસ. ઓકે, તો એ સ્ટ્રેસના આધારે તમે એ કમ્પોનન્ટની ડિઝાઇન કરશો, એની સાઇઝ નક્કી કરશો, એના ડાયમેન્શન નક્કી કરશો. ઓકે, તમે એક ફોર્મ્યુલા આપણે જાણીએ છીએ કે સ્ટ્રેસ ઇઝ ઇક્વલ ટુ ફોર્સ અપોન એરિયા. તો એની ઉપરથી તમારી પાસે ફોર્સ છે, તમારી પાસે સ્ટ્રેસ છે, તો તમે એરિયા કેલ્ક્યુલેટ કરી શકો. ઓકે, એને એરિયા ઉપર તમને એના અલગ અલગ ડાયમેન્શન્સ છે જે એ તમને મળી જાય. તો એ જ તમારે વસ્તુ અહીંયા ડિઝાઇન ઓફ એલિમેન્ટ્સનું સ્ટેપ જે છે એની અંદર કરવાની રહેશે. પછી આવશે મોડિફિકેશન્સ. હવે અહીંયા જે ડિઝાઇન થાય છે ઇટ ઇઝ નોટ નેસેસરી કે કમ્પ્લીટલી શોર્ટ હોય કે પરફેક્ટ હોય. એમાં થોડા ઘણા મોડિફિકેશન્સ આવી શકે. તમારે એમાં ફેક્ટર ઓફ સેફ્ટી, સ્ટાન્ડર્ડાઇઝેશન, આ બધા કન્સેપ્ટ્સ તમારે એની અંદર એડ કરવા પડે. અને તમારી જે ડિઝાઇન તમે અહીંયા કેલ્ક્યુલેટ કરેલી છે આ સ્ટેપની અંદર, એની અંદર થોડા ઘણા મોડિફિકેશન્સ પણ આવી શકે છે, ચેન્જીસ પણ આવી શકે છે. તો એ તમારે આ મોડિફિકેશન સ્ટેજની અંદર કરવાનું રહેશે. અને કમ્પ્લીટ મોડિફિકેશન થયા પછી ફાઇનલ જે ડાયમેન્શન્સ કે સાઇઝ કે શેપ નક્કી થાય છે એનું તમારે એક ડિટેલ ડ્રોઈંગ બનાવવાનું રહેશે. નેક્સ્ટ સ્ટેજની અંદર શું કરવાનું છે? યુ હેવ ટુ પ્રિપેર અ ડિટેલ ડ્રોઈંગ. ઓકે, ડિટેલ ડ્રોઈંગની અંદર બધું જ ઇન્ક્લુડ કરવામાં આવે છે. કમ્પોનન્ટની સાઇઝ, ડાયમેન્શન્સ, એમાં કયું સરફેસ ફિનિશ રાખવાની છે, એમાં કેટલી એક્યુરેસી સાથે કામ કરવાનું છે, કયા મશીન ઉપર કમ્પોનન્ટ બનશે, કમ્પોનન્ટનું મટીરિયલ કયું છે, કયો કમ્પોનન્ટ, કેટલી નંબર ઓફ પ્રોડક્ટ્સ કેટલા છે, કેટલા નંબર ઓફ કમ્પોનન્ટ્સ છે. ઓકે, બિલ ઓફ મટીરિયલ આઈ થિંક તમે ભણેલા હશો મિકેનિકલ ડ્રાફ્ટિંગની અંદર. ઓકે, તો આ બધું જ ડિટેલ ડ્રોઈંગની અંદર સ્પેસિફાય કરીને આપવાનું હોય છે. ઓકે, તમારે એ ડિટેલ ડ્રોઈંગ આ સ્ટેજની અંદર પ્રિપેર કરવાનું. અને ફાઇનલી ડિટેલ ડ્રોઈંગ બની ગયા પછી તમારે યુ હેવ ટુ સબમિટ ધ ડિટેલ ડ્રોઈંગ ટુ ધ પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ. અને પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ એનું શું કરશે? પછી આગળ પ્રોડક્શન કરશે. ઓકે, સો ધીઝ આર ધ સ્ટેપ્સ, જનરલ પ્રોસિજર, need or aim, synthesis, mechanisms, analysis of forces, material selection, design of elements based on size and stress, modification, detailed drawing and final production. Okay, તો આ
આની જે સિક્વન્સ છે એ અગેન વેરી ઇમ્પોર્ટન્ટ છે ફ્રેન્ડ્સ. આ જ ઓર્ડરની અંદર તમારે સિક્વન્સ યાદ રાખવાનું અને આ જ રીતે તમારે સ્ટેપ બાય સ્ટેપ બ્લોક ડાયાગ્રામ ડ્રો કરી આ જનરલ પ્રોસિજર જે છે આખી તમારે સમજાવી દેવાની. આ ક્વેશ્ચન્સ પણ 3 માર્ક્સ કે 4 માર્ક્સની અંદર, ઓકે, 3 માર્ક્સ કે 4 માર્ક્સની અંદર તમારે જીટીયુની અંદર આ શોર્ટ પૂછાતું જ હોય છે. ઓકે, વેરી સિમ્પલ અને વેરી ઇફેક્ટિવ આન્સર્સ તમે આની અંદર લખી આવો બ્લોક ડાયાગ્રામ ડ્રો કરશો એટલે ડેફિનેટલી તમને 3 to 4 માર્ક્સ તો આરામથી કવર કરી શકશો. ઓકે, રાઇટઅપ પણ તમે આવી રીતે લખી શકશો. ઓકે, તમારી સ્ક્રીન સામે તમારો આખો આન્સર આવે છે. ઓકે, મેં જે મટીરિયલ પ્રિપેર કર્યું છે એ આખું બેઝડ ઓન યોર ક્વેશ્ચન આન્સર્સ ફોર્મેટમાં જ કરેલું છે. એટલે તમે આટલું લખી નાખશો એટલે મોર દેન ઇનફ ફોર યોર 3 to 4 માર્ક્સ. નેક્સ્ટ ટોપિક ઉપર જઈએ ફ્રેન્ડ્સ. તો આપણે વાત કરી હતી એમ ડિઝાઇન પ્રોસિજરની અંદર બહુ એક ઇમ્પોર્ટન્ટ સ્ટેપ હોય છે, દેટ ઇઝ મટીરિયલ સિલેક્શન. નાઉ ધીસ મટીરિયલ સિલેક્શન ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ સ્ટેપ. ઓકે, અને આપણે જનરલી એવું ફીલ થતું હોય છે કે મટીરિયલ સિલેક્ટ કરવું કાંઈ બહુ મોટી વસ્તુ ન કહેવાય. ઇટ ઇઝ નોટ અ વેરી બિગ પ્રોબ્લેમ, બટ ઇટ ઇઝ વન ઓફ ધ મોસ્ટ ડિફિકલ્ટ પ્રોબ્લેમ્સ ફોર ધ ડિઝાઇનર. મટીરિયલનું કયું સિલેક્શન કરવું, કયા મટીરિયલને કયા એપ્લિકેશન માટે યુઝ કરવું, ઓકે, કયા પ્રોપર્ટી માટે કયું મટીરિયલ સુટેબલ થશે. બિકોઝ કોઈ એક પર્ટિક્યુલર કમ્પોનન્ટ માટે નંબર ઓફ ઓપ્શન્સ અવેલેબલ છે. દેર આર નંબર ઓફ મટીરિયલ્સ અવેલેબલ અને એલોયસ ઘણા બધા હોય છે. એમાંથી કોઈ એક પર્ટિક્યુલર સુટેબલ મટીરિયલ તમારા એપ્લિકેશન માટે તમારે સિલેક્ટ કરવાનું હોય છે એઝ અ ડિઝાઇન એન્જિનિયર. સો ઇટ ઇઝ વન ઓફ ધ મોસ્ટ કોમ્પ્લેક્સ એન્ડ મોસ્ટ ડિફિકલ્ટ પ્રોબ્લેમ્સ, ઓકે, ફોર અ ડિઝાઇનર. The selection of the material for your engineering purpose for your particular application. અને તમારે એવું મટીરિયલ સિલેક્ટ કરવાનું હોય છે which is best material. Okay, best material which serves your desired objective, which gives you specific functions at minimum cost. મિનિમમ કોસ્ટ સાથે તમારું કામ કરીને આપે એવું બેસ્ટ મટીરિયલ તમારે સિલેક્ટ કરીને આપવાનું હોય છે ફોર યોર એપ્લિકેશન. ઓકે, અને આ વસ્તુ કરવા માટે જે ફેક્ટર્સ કામ કરે છે, ઓકે, ફેક્ટર્સ અફેક્ટિંગ સિલેક્શન ઓફ ધ મટીરિયલ, તેમાં બેઝિકલી 3 ફેક્ટર જે છે એ કામ કરતા હોય છે. ફર્સ્ટ છે અવેલેબિલિટી ઓફ ધ મટીરિયલ્સ, કે મટીરિયલ કેટલું ઇઝીલી અવેલેબલ છે એવું મટીરિયલ તમારે સિલેક્ટ કરવાનું છે ફોર યોર એપ્લિકેશન. ઓકે, એવું ન થવું જોઈએ કે તમારે એવું મટીરિયલ સિલેક્ટ કરીને રાખો કે તમારે બીજા કોઈ સ્ટેટમાંથી કે બીજા કોઈ કન્ટ્રીમાંથી તમારે મંગાવવું પડે. ઓકે, અવેલેબલ તમારા લોકલ માર્કેટ્સની અંદર અવેલેબલ હોય એવું જ મટીરિયલ આપણે સિલેક્ટ કરવાનું. સેકન્ડ છે સુટેબિલિટી ઓફ ધ મટીરિયલ્સ ફોર ધ વર્કિંગ કન્ડિશન્સ ઇન સર્વિસ. ઇન શોર્ટ, રિલાયબિલિટી. તમે જે મટીરિયલ સિલેક્ટ કરો છો એ તમારા જે એપ્લિકેશન છે એમાં રિલાયબલ છે કે નહીં, કેટલું રિલાયબિલિટી તમને આપશે, કેટલું એ સર્વિસ લાઈફ જે છે એની એ સર્વિસ લાઈફ દરમિયાન કેટલું સારી રીતે વર્ક કરીને આપશે, એનું જે સ્પેસિફિક ફંક્શન છે, એનું જે ઓબ્જેક્ટિવ છે એ ફૂલફિલ કરી શકશે કે નહીં. ઓકે, ધેટ ઇઝ સુટેબિલિટી ઓફ ધ મટીરિયલ. એન્ડ થર્ડ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ધ કોસ્ટ ઓફ ધ મટીરિયલ. તમારો મટીરિયલની કોસ્ટ ડિસાઇડ કરશે કે તમારો કમ્પોનન્ટ કેટલો કોસ્ટલી થશે. ઓકે, સો તમારે મટીરિયલ પણ એવું સિલેક્ટ કરવાનું કે તમારા કોસ્ટની રેન્જમાં તમને ઇકોનોમિકલ પડવું જોઈએ અને તમારું પ્રોડક્ટ માર્કેટમાં આવે ત્યારે એ રીતે એટલું કોસ્ટલી કે એટલું ઇકોનોમિકલ તમારી માટે અને કસ્ટમર માટે પણ થવું જોઈએ. Okay, so these are the 3 main important factors that you need to keep in mind while selecting the material for your component as a design engineer. Availability of the material, suitability of the material, or you can say the reliability of the material, and the cost of the material. Okay, so very important topic, selection of the materials, okay, and the factors affecting selection of the material. નેક્સ્ટ, ક્લાસિફિકેશન ઓફ ધ મટીરિયલ્સ. હવે આપણે જોયું કે ભાઈ મટીરિયલ સિલેક્શન કરવા માટે બહુ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે. તો કયા કયા મટીરિયલ્સ અવેલેબલ છે જેનાથી આપણે મટીરિયલ સિલેક્શન કરી શકીએ, જેમાંથી આપણે કરી શકીએ. સો દેર આર રેન્જ ઓફ મટીરિયલ્સ અવેલેબલ. ઓકે, પણ આપણે શોર્ટમાં ઓવરવ્યૂ જ લેવાનો છે. આઈ થિંક આ તમે મટીરિયલ સાયન્સ એન્ડ મેટલર્જી સબ્જેક્ટ જે તમારે સેકન્ડ સેમેસ્ટરની અંદર આવતો હતો એની અંદર તમે ભણેલા જ છો કે કયા કયા ટાઈપના મટીરિયલ્સ છે. તો બેઝિકલી મટીરિયલ્સ કેન બી ક્લાસિફાઈડ ઇન્ટુ 2 ટાઈપ્સ, મેટલ્સ એન્ડ નોન મેટલ્સ. Okay, metals can be further classified into 2 types, ferrous metals and non-ferrous metals. Okay, ferrous metals ની અંદર જેમાં આયન કન્ટેન્ટ હોય એવા મેટલ્સને ફેરસ મેટલ્સ કહેવાય. તો ફેરસ મેટલ્સની અંદર કાસ્ટ આયન એન્ડ સ્ટીલ 2 મેઇન ટાઈપ્સ. અને નોન ફેરસ મેટલ્સ છે એમાં ઘણા બધા આવે છે, ઝિંક એલોય, એલ્યુમિનિયમ એલોય, કોપર એલોય, ટીન એન્ડ લીડ એલોયસ. ઓકે, ઘણા બધા આવે છે, આપણે બધા ભણેલા જ છીએ. નોન મેટલ્સની અંદર ઘણા બધા ટાઈપ્સના નોન મેટલિક મટીરિયલ્સ છે, પ્લાસ્ટિક, સિરામિક્સ, રબર, ઓકે, ઘણા બધા બીજા છે, અધર્સ. ઓકે, આ હું ફટાફટ પતાવ્યું છે બિકોઝ ધીસ ઇઝ નોટ વેરી ઇમ્પોર્ટન્ટ ફોર યોર એક્ઝામ. આ જસ્ટ ઇન્ફોર્મેશન માટે છે કે કયા કયા ટાઈપના મટીરિયલ હોય, અને ડિટેલ મટીરિયલ સાયન્સ તમે ભણેલા જ છો એટલે એમાં કંઈ આપણે ડીપમાં જવાની જરૂર નથી. ઓકે, સો ધીસ આર ધ ડિફરન્ટ ક્લાસિફિકેશન ઓફ ધ મટીરિયલ્સ. મે બી કદાચ ક્વેશ્ચન આવી શકે કે ક્લાસિફાઈ એન્જિનિયરિંગ મટીરિયલ્સ, તો તમારે આ રીતે ક્લાસિફાઈ કરી દેવાનું રહેશે. નેક્સ્ટ છે પ્રોપર્ટીઝ.
ઓકે, મટીરિયલની પ્રોપર્ટીઝ કઈ હોય છે કે કઈ પ્રોપર્ટીને તમારે ધ્યાનમાં રાખીને તમારો પર્ટિક્યુલર એપ્લિકેશન માટે તમારે તમારું મટીરિયલ સિલેક્ટ કરવાનું હોય છે. તો અલગ અલગ ટાઈપની પ્રોપર્ટીઝ હોય છે. મિકેનિકલ પ્રોપર્ટીઝની અંદર ઇલાસ્ટિસિટી, પ્લાસ્ટિસિટી, બ્રિટલનેસ, ટફનેસ, સ્ટ્રેન્થ, હાર્ડનેસ, ડક્ટિલિટી, ઓકે, મલિએબિલિટી, આ બધી મિકેનિકલ પ્રોપર્ટીઝની અંદર આવે. આ બધી જ તમે દરેક સેમેસ્ટરની અંદર ભણતા જ આવો છો. મટીરિયલ સાયન્સની અંદર ભણેલા છો, મેન્યુફેક્ચરિંગ એન્જિનિયરિંગ 1ની અંદર ભણેલા છો. ઓકે, આ બધા જ આપણે આગળના સેમેસ્ટર્સની અંદર સબ્જેક્ટ્સની અંદર ભણેલા છીએ. બીજું ટેકનોલોજીકલ પ્રોપર્ટીઝ આવે છે. દેટ ઇઝ ફોર્મેબિલિટી, કાસ્ટેબિલિટી, વેલ્ડેબિલિટી, મશીનેબિલિટી એન્ડ હાર્ડનેબિલિટી. હું તમને શોર્ટમાં કહી દઉં ફ્રેન્ડ્સ. તો ફોર્મેબિલિટી મીન્સ એવો મટીરિયલની પ્રોપર્ટી કે જેનાથી એનું ફોર્મિંગ પ્રોસેસ એની ઉપર ઇઝીલી કરી શકાય. દેટ ઇઝ કોલ્ડ ફોર્મેબિલિટી. પછી કાસ્ટેબિલિટી મીન્સ એની ઉપર કાસ્ટિંગ પ્રોસેસ છે ઇઝીલી કરી શકાય. જે મટીરિયલ ઉપર કાસ્ટિંગ તમે ઇઝીલી કરી શકો એને પ્રોપર્ટી કાસ્ટેબિલિટી કહેવાય. પછી આવે વેલ્ડેબિલિટી. તેની ઉપર તમે વેલ્ડિંગ ઇઝીલી કરી શકો. એ બે કમ્પોનન્ટને તમે જોઈન ઇઝીલી કરી શકો વેલ્ડિંગથી, તો એ પ્રોપર્ટી કહેવાય વેલ્ડેબિલિટી. પછી મશીનેબિલિટી, કે એની ઉપર મશીનિંગ કરવું ઇઝી થઈ જાય. લેથ મશીન, મિલિંગ મશીન, ડ્રિલિંગ મશીન ઉપર એનો શેપ ચેન્જ કરવું ઇઝી રહે, તો એવી પ્રોપર્ટીને મશીનેબિલિટી કહેવાય. પછી હાર્ડનેબિલિટી મીન્સ એની ઉપર હાર્ડનિંગ પ્રોસેસ કરવી ઇઝી થઈ જાય, તો એવી પ્રોપર્ટીને હાર્ડનેબિલિટી કહેવાય. ઓકે, સો ધીઝ આર ધ ટેકનોલોજીકલ પ્રોપર્ટીઝ. આ તમારી માટે થોડીક નવી છે ફ્રેન્ડ્સ. ઓકે, અને આમાંથી જ પૂછાય તો પ્રોપર્ટીની ડેફિનેશન આમાંથી જ પૂછાતી હોય છે. ઓકે, અગેન વેરી સિમ્પલ છે, નામ ઉપરથી જ તમને આઈડિયા આવી જશે બધી. પછી આવે છે ફિઝિકલ પ્રોપર્ટીઝ. ઓકે, તો આ બધી આપણે અગેન એમએસએમમાં ભણેલા છીએ. કલર, સાઇઝ, શેપ, ડેન્સિટી, લસ્ટર, ઇલેક્ટ્રિકલ કન્ડક્ટિવિટી, થર્મલ કન્ડક્ટિવિટી, મેલ્ટિંગ પોઈન્ટ, આ બધાની જ આપણે ડિટેલમાં ભણેલા છીએ. અને પછી આવે છે લાસ્ટમાં કેમિકલ પ્રોપર્ટીઝ, કમ્પોઝિશન, માઇક્રોસ્ટ્રક્ચર, કોરોઝન રેઝિસ્ટન્સ. અગેન these all properties we have already studied in the previous semesters in the previous subjects, so I am not going deep into that particular properties. Okay, next છે very important topic, type of load. કેટલા ટાઈપના લોડ તમારા મશીન એલિમેન્ટ્સ ઉપર લાગતા હોય છે અને જેના આધારે તમારું આગળ ડિઝાઇન થતી હોય છે. સો બેઝડ ઓન ધ મેનર ઓફ એપ્લિકેશન ઓફ ધ લોડ, કેવા ટાઈપનું એપ્લિકેશન છે લોડનું, કેવી રીતે લાગે છે. ઓકે, તો એમાં તમારે ફર્સ્ટ આવશે સ્ટેટિક લોડ. મીન્સ જ્યારે તમારો કમ્પોનન્ટ સ્ટેટિક કન્ડિશનમાં હોય ત્યારે પણ કોઈક લોડ લાગતો હોય છે. જનરલી આપણે એવું માની લેતા હોય છે કે કમ્પોનન્ટ સ્ટેટિક છે એટલે કોઈ ફોર્સ ન લાગતો હોય, બટ એ સ્ટેટિક છે એની કન્ડિશનમાં છે એ ડ્યુ ટુ સમ ફોર્સિસ. ઓકે, તો એ ફોર્સ જે છે દેટ લોડ ઇઝ કોલ્ડ સ્ટેટિક લોડ. બીજો છે ડાયનેમિક લોડ. ઓકે, એમાં આવશે ઇનર્શિયા લોડ, ઇમ્પેક્ટ લોડ અને વેરિયેબલ લોડ. ઓકે, પછી બેઝડ ઓન ધ ઇફેક્ટ ઓફ ઇન્ટરનલ સ્ટ્રક્ચર ઓફ ધ મેમ્બર, એ લોડને લીધે મટીરિયલના ઇન્ટરનલ સ્ટ્રક્ચર ઉપર શું અસર થશે એની ઇફેક્ટના આધારે એનું ક્લાસિફિકેશન. તેમાં ફર્સ્ટ આવશે ડાયરેક્ટ લોડ, તેમાં આવશે ટેન્સાઇલ લોડ, કોમ્પ્રેસિવ લોડ અને શિયર લોડ. ઓકે, આ તમારું ફર્સ્ટ ચેપ્ટર, સેકન્ડ ચેપ્ટર રહેશે. ઓકે, ડિઝાઇન ઓફ મશીન એલિમેન્ટ સબ્જેક્ટેડ ટુ ડાયરેક્ટ લોડ. પછી આવશે બેન્ડિંગ લોડ, ટ્વિસ્ટિંગ લોડ અને કમ્બાઇન્ડ લોડ. કમ્બાઇન્ડ લોડમાં ઉપરના જેટલા પણ લોડ છે એનું કોઈ પણ કોમ્બિનેશનમાં લોડ લાગી શકે છે. ઓકે, આ બધા આપણે ડિટેલમાં ચેપ્ટર વાઇઝ ભણવાના જ છે, એટલે અત્યારે હું બહુ ડીપમાં જતો નથી. અત્યારે તમારે જસ્ટ આના નામ યાદ રાખવાના છે. ઓકે, સો ધીસ આર ધ ક્લાસિફિકેશન ઓફ ધ લોડ, ઓર યુ કેન સે ધ ટાઈપ્સ ઓફ લોડ એક્ટિંગ ઓન ધ મશીન એલિમેન્ટ્સ. અને લાસ્ટ ટોપિક આજના વિડીયોની અંદર, ટાઈપ્સ ઓફ ફેલિયર્સ ઇન ધ મશીન એલિમેન્ટ્સ. આ જે લોડ છે એ લોડ લાગવાથી કેવો ટાઈપનું મટીરિયલની અંદર ફેલિયર થઈ શકે છે. ઓકે, તો એમાં યીલ્ડિંગ, ઓકે, ફ્રેક્ચર, ઇલાસ્ટિક ડિફોર્મેશન, વિયર એટલે ઘસારો, બકલિંગ. ઓકે, બકલિંગ એટલે તમારું આવું પિલર હોય, ઓકે, અને એ પિલરનો શેપ આવો થઈ જાય, તો ધીસ ઇઝ કોલ્ડ બકલિંગ. ઓકે, વેરી સિમ્પલ. આવું જ્યારે મટીરિયલ તમારું થઈ જાય, પિલર થઈ જાય, સિવિલની અંદર જનરલી આ વસ્તુ થતી હોય છે, તો આને કહેવાય બકલિંગ લોડ. ઓકે, બકલિંગ ફેલિયર, સોરી. કોરોઝન એટલે કાટ લાગવું, ફટીગ. ઓકે, સાયક્લિક લોડ જ્યારે લાગે છે અને એના લીધે જે ફેલિયર થાય એને ફટીગ કહેવાય. ઓકે, આપણે વાળો જે હોય, કપડાં સુકવવાનો સ્ટીલનો જે વાળો હોય, એ વાળાને તમારે તોડવું હોય તો એને ખેંચીને કે દબાવીને તમે ન કરી શકો. એને કન્ટિન્યુઅસલી તમારે કોમ્પ્રેસિવ ટેન્સાઇલ, ખેંચાણ દબાણ આપશો, ગોળ ફેરવશો, પછી એ તૂટશે. તો એ ટાઈપનું જે છે દેટ ઇઝ કોલ્ડ સાયક્લિક લોડ. અને સાયક્લિક લોડથી જે ફેલિયર થાય એને કહેવાય ફટીગ ફેલિયર. ઓકે, પછી આવે છે કોસ્ટિક એમ્બ્રિટલમેન્ટ. કોસ્ટિક એમ્બ્રિટલમેન્ટ જનરલી બોઇલર્સની અંદર વધારે જોવા મળે છે, કે જ્યાં પાઇપલાઇન્સની અંદર કોર્નર્સ આવતા હોય અને પાણી ક્ષારવાળું હોય, તો એ કોર્નર્સની અંદર એ ક્ષાર જે છે એ ફસાયેલું રહે અને કન્ટિન્યુઅસલી ત્યાં આગળ રિએક્શન થાય અને જે મેટેલિક પાઇપ્સ હોય એને એ ખવાણ કરી નાખે છે. તો ધેટ ટાઈપ ઓફ ફેલિયર ઇઝ કોલ્ડ કોસ્ટિક એમ્બ્રિટલમેન્ટ.
અને લાસ્ટમાં છે સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન. ઓકે, આ સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન આપણે નેક્સ્ટ ટોપિકની અંદર, નેક્સ્ટ વિડીયોની અંદર એને ડિટેલમાં સમજવાનો છે, એટલે અહીંયા આગળ હું એમાં નથી ડિટેલમાં જતો. ઓકે, તો અહીંયા આગળ આપણો આ વિડીયો સેશન કમ્પ્લીટ થાય છે. આઈ હોપ તમને જેટલા પણ ટોપિક્સ આપણે આ વિડીયોની અંદર કવર કર્યા છે એ તમારા ક્લિયર થઈ ગયા હશે. ઓકે, આપણે આ વિડીયોની અંદર જનરલ પ્રોસિજરથી સ્ટાર્ટ કરેલું. જનરલ પ્રોસિજર ઇન મશીન ડિઝાઇન, એનો સિક્વન્સ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અને વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન ઓફ ધીસ વિડીયો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. ઓકે, પછી મટીરિયલ્સ યુઝ, સિલેક્શન ઓફ ધ મટીરિયલ, ક્લાસિફિકેશન ઓફ ધ મટીરિયલ, પ્રોપર્ટીઝ ઓફ ધ મટીરિયલ એન્ડ ટાઈપ્સ ઓફ લોડ એન્ડ ટાઈપ્સ ઓફ ફેલિયર. ઓકે, તો આઈ હોપ તમને આ વિડીયોની અંદર જેટલું પણ ચલાવ્યું છે, જેટલા પણ આપણે કોન્સેપ્ટ ક્લિયર કર્યા છે એ તમને ક્લિયર થઈ ગયા હશે. ઓકે, and we will meet in the next session. Thank you very much.